नमस्कार विद्यार्थी मित्रों, स्वागत है तमारू ओरेकल कैरियर एकेडमी ना आजना करंट अफेयर्स विथ जीके सीरीज ना वीडियो मा। आजे छे विद्यार्थी मित्रों 30 जून अने 30 जून 2021 ना जेटला पण करंट अफेयर्स ना प्रश्नों बने छे ते बधा प्रश्नों नी माहिती आपणे आ वीडियो नी अंदर मेळवीशुं अने साथे साथे दरेक प्रश्न रिलेटेड जे पण डिटेल हशे आवनारी परीक्षाओं मा पूछावा लायक तेना विशे नी पण माहिती मेळवीशुं। तो अमारी चेनल ने जो लाइक शेयर ने सब्सक्राइब ना करी हो तो जरूर थी करी लेजो जेथी करीने आवनारा वीडियो नी माहिती तमारा सुधी पहुंचती रहे। आज नो आपनो करंट अफेयर्स नो पहलो प्रश्न छे के हाल मा चर्चा मा रहेल दीपिका कुमारी नो संबंध नीचेना माथी कोनी साथे छे। तो मित्रों अहींया तमे इमेज नी अंदर जोई शको छो तेवो एक तीरंदाज छे। तो आपनो जवाब आवशे ए, तेवो एक तीरंदाज छे। अत्यारे मित्रों फ्रांसना पेरिस नी अंदर विश्व कप चाली रह्यो छे अने ते विश्व कप नी अंदर दीपिका कुमारीए एक ज दिवस मा 3 गोल्ड मेडल जीतीने इतिहास रच्यो छे। पूरा विश्व नी अंदर तीरंदाजी मा तेओ नंबर 1 उपर तेओ पहुंची गया छे। हवे अहींया छे के फ्रांस कई नदी ना किनारे वसेलु छे, तो मित्रों सीन नदी ना किनारे वसेलु छे अने यूनेस्को नु वडु मथक पेरिस नी अंदर आवेलु छे। अहींया मित्रों शब्द छे के फाइनेंशियल एक्शन टास्क फोर्स। आपणे 2 दिवस पहला करंट अफेयर्स नी अंदर जोयु हतु के फाइनेंशियल एक्शन टास्क फोर्स द्वारा पाकिस्तान देश ने ग्रे लिस्ट मा राखवामां आव्यो छे। 2018 नी अंदर पाकिस्तान ने ग्रे लिस्ट मा मुकवामां आव्यो हतो। मित्रों आ संस्था नु काम छे के जे टेररिज्म ने फंडिंग थती होय ते फंडिंग ने रोकवा माटे नु काम जे होय ते फाइनेंशियल एक्शन टास्क फोर्स द्वारा थाय छे अने अत्यारे हालमां पाकिस्तान ने ग्रे लिस्ट मा फरीथी मुकवामां आव्यो छे। तो मित्रों याद राखजो तेनु वडु मथक पण पेरिस नी अंदर आवेलु छे। तीरंदाजी मा भारत देश तरफथी क्वालिफाई थवावाळी एकमात्र महिला कोण छे, तो दीपिका कुमारी छे। दीपिका कुमारी झारखंड ना रांची शहर ना छे। तो आवनारी परीक्षाओं माटे अहींया एक प्रश्न बने छे के हाल मा दीपिका कुमारीए कई रमत नी अंदर 3 गोल्ड मेडल जीत्या छे, तो अहींया मित्रों आपणो जवाब आवशे तीरंदाज। तेओ भारत देशना तीरंदाज छे, झारखंड ना रांची शहर ना छे अने फ्रांसना पेरिस नी अंदर जे विश्व कप चाली रह्यो छे तेनी अंदर तेमणे 3 गोल्ड मेडल जीत्या छे। आगळ जोईए तो अहींया छे मित्रों भारत देशना प्रमुख खेलाड़ी। तो पहला नंबरे जुओ के बाइचिंग भूटिया, तो तेमनी तेओ फूटबॉल साथे संकळायेला छे। सिक्किम सिक्किम मा तेमना नामनु महत्वनु स्टेडियम बनी रह्यु छे। बाइचिंग भूटिया ना नाम उपर सिक्किम नी अंदर एक स्टेडियम बनी रह्यु छे। पंकज अडवाणी, तो बिलियर्ड्स पंकज अडवाणी बिलियर्ड्स रमत साथे संकळायेला छे। करणम मरलेश्वरी, तो दिल्ली खेल यूनिवर्सिटी मा प्रथम महिला कुलपति तरीके तेमनी निमणूक करवामां आवी छे अने तेओ वेट लिफ्टर छे। अहींया छे के विनू मांकड़, तो हालमा इंटरनेशनल क्रिकेट काउंसिल द्वारा होल ऑफ फेम नी अंदर तेमने सामेल करवामां आवेला छे अने तेओ गुजरात राज्यना क्रिकेटर छे। मीराबाई चानू, तो मित्रों तेओ वेट लिफ्टर छे। कोनेरु हम्पी, तो तेओ शतरंज रमत साथे संकळायेला छे। शिव थापा, तो बॉक्सर छे। देवेंद्र झांझड़िया, तो तेओ भाला फेक छे, रमक साथे संकळायेला छे अने पेरा ओलम्पिक मां 2 वखत गोल्ड मेडल तेमणे जीतेलो छे। अहींया छे हिमा दास, तो तेमणे ढींग एक्सप्रेस तरीके ओळखवामां आवे छे अने आसाम राज्यना डीएसपी तेओ बन्या छे। अमित पंघाल, तो तेओ बॉक्सर छे। मनिका बत्रा, तो 2020 नो राजीव गांधी पुरस्कार तेमणे जीत्यो छे अने तेओ टेबल टेनिस साथे संकळायेला छे। बजरंग पुनिया, तो तेओ पहेलवान छे અને 2019 નો રાજીવ ગાંધી પુરસ્કાર તેમણે જીતેલો, રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર તેમણે જીતેલો છે। તો ભારત દેશના અત્યારે જે મહત્વના પ્રમુખ ખેલાડી છે આપણે તેના વિશેની માહિતી જોઈ। આગળ જોઈએ તો બીજા નંબરનો પ્રશ્ન છે કે 28 જૂન 2021 ના દિવસે રક્ષા અનુસંધાન અને વિકાસ સંગઠન એટલે કે DRDO દ્વારા પરમાણુ સક્ષમ બેલેસ્ટિક મિસાઈલ અગ્નિ પ્રાઇમનું परीक्षण कई जगह थी करवामा आव्यु छे। DRDO सक्सेसफुली टेस्ट फायर अग्नि प्राइम मिसाइल। तो अहीं आपनो जवाब आवशे अहीं APJ अब्दुल कलाम द्रीप ओडिशा थी
આ મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવેલું છે। અહીંયા ડીઆરડીઓ, તો મિત્રો ડીઆરડીઓની સ્થાપના ક્યારે થઈ હતી? તો 1 જાન્યુઆરી 1958। અત્યારે હાલમાં અધ્યક્ષ કોણ છે? તો જી સતીશ રેડ્ડી। અગ્નિ પી અથવા અગ્નિ પ્રાઇમ, તો એપીજે અબ્દુલ કલામ વિલર દ્વીપ ઓડિશાથી આ મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે। પરમાણુ હથિયાર સક્ષમ બેલેસ્ટિક મિસાઇલ છે। આ મિસાઇલની કેપેસિટી 1500 થી 2000 કિલોમીટરની છે। તો મિત્રો હાલમાં ડીઆરડીઓ દ્વારા અગ્નિ પ્રાઇમ મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ એપીજે અબ્દુલ કલામ દ્વીપ ઓડિશાથી કરવામાં આવેલું છે। હવે મિસાઇલ વિશેની માહિતી જુઓ કે સૌ પ્રથમ ઇન્ટીગ્રેટેડ ગાઈડેડ પ્રોગ્રામ અંતર્ગત 1983માં અગ્નિ મિસાઇલનો સફળતાપૂર્વક પરીક્ષણ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ દ્વારા, એટલે તેમની દેખરેખમાં કરવામાં આવ્યું હતું। ભારત દેશના મિસાઇલ વુમન તરીકે કોને ઓળખવામાં આવે છે? અહીંયા આપણો પ્રશ્ન બને છે, મિસાઇલ મેન તરીકે તો મિત્રો ડોક્ટર એપીજે અબ્દુલ કલામને ઓળખવામાં આવે છે, પણ અહીંયા છે કે મિસાઇલ વુમન તરીકે, તો અહીંયા આપણો જવાબ આવશે ટેસી થોમસ। હવે અહીંયા અગ્નિ મિસાઇલના અહીંયા જે 5 સંસ્કરણ છે તેના વિશે માહિતી જોઈ લો કે પહેલી જે અગ્નિ મિસાઇલ હતી તેની રેન્જ હતી 1000 કિલોમીટર, બીજીની હતી 2000 કિલોમીટર, ત્રીજીની હતી 2500 કિલોમીટર, ચોથીની હતી 3500 કિલોમીટર અને પાંચમા નંબરની છે તેની છે 5000 કિલોમીટરની રેન્જવાળી મિસાઇલની શોધ ડીઆરડીઓ દ્વારા તેનું પરીક્ષણ કરવામાં આવેલું છે। અહીંયા મિત્રો 5000 થી વધારે કિલોમીટર મિસાઇલની જો કેપેસિટી હોય તો તેને ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેસ્ટિક મિસાઇલ તરીકે ઓળખવામાં આવે છે। અહીંયા છે 5000 કિલોમીટર। અત્યારે જે મિસાઇલ શોધવામાં આવી છે તે પરમાણુ સક્ષમ મિસાઇલ છે અને અહીંયા છે મિત્રો અગ્નિ 5 નંબરની જે મિસાઇલ છે અગ્નિ 5, તે 5000 થી વધારે કેપેસિટી જો મિસાઇલ ધરાવતી હોય તો અહીંયા પરીક્ષાની અંદર પ્રશ્ન કદાચ પૂછાય તો તમે નોટ્સ કરી લેજો, ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેસ્ટિક મિસાઇલ તરીકે તેને ઓળખવામાં આવે છે। હાલમાં ડીઆરડીઓ દ્વારા પિનાકનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે। પિનાક શું છે? તો પિનાક રોકેટ લોન્ચર સિસ્ટમ છે અને તેને મલ્ટી બેરલ રોકેટ લોન્ચિંગ સિસ્ટમ પણ કહેવામાં આવે છે। અહીંયા મિત્રો છે અગાઉની સોરી અહીંયા મહત્વના પ્રશ્નો 4 મૂકવામાં આવેલા છે। તો બલગીહાર યોજના કઈ નદી ઉપર આવેલી છે? બલગીહાર પરિયોજના કઈ નદી ઉપર આવેલી છે? પરીક્ષાની અંદર જે પ્રશ્ન પૂછાય છે તે કરંટ અફેર્સની સાથે સાથે તેવા પ્રશ્નોનું પણ આપણે રિવિઝન કરતા કરતા આગળ વધીશું। આપણે કંઈ પણ થાય આ વર્ષે બસ સફળતા મેળવવી છે। તો અહીંયા છે કે મહત્વના પરીક્ષામાં પૂછાય તેવા પ્રશ્નો, બલગીહાર પરિયોજના કઈ નદી ઉપર છે? તો અહીંયા મિત્રો નોટ્સ કરી લેજો, બલગીહાર પરિયોજના ચિનાબ નદી ઉપર છે। કઈ નદી ઉપર? ચિનાબ। અને બીજી પણ છે દુલહસ્તી પરિયોજના। કઈ છે? દુલહસ્તી પરિયોજના। આ બંને પરિયોજનાઓ ચિનાબ નદી ઉપર આવેલી છે। અહીંયા છે કે ઓપરેશન મેઘદૂતનો સંબંધ કોની સાથે છે? તો મિત્રો સિયાચીન। શું છે? સિયાચીન પર કબજો કરવા માટે ભારત દેશ દ્વારા ઓપરેશન મેઘદૂત ચલાવવામાં આવ્યું હતું 1984ની અંદર। અહીંયા નોટ્સ કરવું હોય તો કરી લેજો, કઈ સાલમાં? તો 1984ની અંદર ભારત દેશ દ્વારા ઓપરેશન મેઘદૂત ચલાવવામાં આવ્યું હતું। શા માટે? તો સિયાચીન સૌથી ઊંચામાં ઊંચી યુદ્ધ ભૂમિ છે। અહીંયા છે મિત્રો નીચેનો પ્રશ્ન છે કે સૌથી ઊંચી યુદ્ધ ભૂમિ કઈ છે? તો અહીંયા આવશે સિયાચીન। અને આ જગ્યા ઉપરથી આપણો ભારત દેશ પાકિસ્તાન અને ચીન દેશ ઉપર સંપૂર્ણ નજર રાખી શકે છે। તો આ જગ્યા ઉપર કબજો કરવા માટે ઓપરેશન મેઘદૂત ચલાવવામાં આવ્યું હતું સિયાચીન ઉપર કબજો કરવા માટે 1984ની સાલમાં। તો અહીંયા આ મુદ્દો યાદ રાખજો, પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે કે ઓપરેશન મેઘદૂતનો સંબંધ કોની સાથે છે? તો સિયાચીન સાથે। આગળ છે કે મિત્રો ઓપરેશન ઓલ આઉટ નો સંબંધ કોની સાથે છે? તો મિત્રો આનો સંબંધ છે જમ્મુ કાશ્મીરની અંદર આતંકવાદ વિરોધ માટે
આતંકવાદને રોકવા માટે ઓલ આઉટ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું। તો ઓપરેશન ઓલ આઉટનો સંબંધ જમ્મુ કાશ્મીર સાથે છે, તે સમયે તે રાજ્ય હતું। આગળ જોઈએ, ત્રીજા નંબરનો પ્રશ્ન છે, 28 જૂન 2021ના દિવસે કયા પૂર્વ પ્રધાનમંત્રીની 100મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે? તો અહીંયા આપણો જવાબ આવશે પીવી નરસિંહ રાવ। તો ભારત દેશના પૂર્વ પ્રધાનમંત્રી શ્રી પીવી નરસિંહ રાવની 100મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી। તેમનો જન્મ 1921માં તેલંગાણાના કરીમનગરની અંદર થયો હતો। આંધ્રપ્રદેશ જે રાજ્ય છે તે રાજ્યના મુખ્યમંત્રી પદ ઉપર તેઓ રહી ચૂકેલા છે। રાજીવ ગાંધીના મૃત્યુ પછી ભારત દેશના પ્રધાનમંત્રી તેઓ બન્યા હતા। પીવી નરસિંહ રાવને ફાધર ઓફ ઇકોનોમિક રિફોર્મ ઇન્ડિયા તરીકે ઓળખવામાં આવે છે। નાણા મંત્રી શ્રી મનમોહનસિંહ દ્વારા તેમણે આ નામ આપ્યું હતું। મિત્રો, જ્યારે પીવી નરસિંહ રાવ ભારત દેશના પ્રધાનમંત્રી હતા ત્યારે ડોક્ટર મનમોહનસિંહ ભારત દેશના નાણામંત્રી હતા અને તેમના દ્વારા પીવી નરસિંહ રાવને ફાધર ઓફ ઇકોનોમિક રિફોર્મ ઇન્ડિયા નામ આપવામાં આવ્યું હતું। અહીંયા છે મિત્રો, 1988માં એક એક્ટ આવે છે જે અંતર્ગત સેબી ની સ્થાપના થાય છે, પણ અધિનિયમ ક્યારે પાસ થાય છે? તો પીવી નરસિંહ રાવના સમયમાં આ અધિનિયમ પાસ થયો હતો। તો 28 જૂન 2021ના દિવસે પૂર્વ પ્રધાનમંત્રી પીવી નરસિંહ રાવની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી। આગળ જોઈએ તો અહીંયા છે મિત્રો, મહાનુભાવોના સમાધિ સ્થળ। તો મોરારજી દેસાઈનું સમાધિ સ્થળ એટલે મિત્રો અભયઘાટ, લાલ બહાદુર શાસ્ત્રી તો વિજયઘાટ, ડોક્ટર ભીમરાવ આંબેડકર તો ચૈત્ર ભૂમિ, ચૌધરી ચરણસિંહ તો કિશનગઢ, સોરી મિત્રો અહીંયા કિશનઘાટ છે, કિશનઘાટ, વીરભૂમિ તો રાજીવ ગાંધી। આગળ જોઈએ તો ચોથા નંબરનો પ્રશ્ન છે કે 27 જૂન 2021ના દિવસે ભારતની કઈ મેટ્રોને આઉટસ્ટેન્ડિંગ સિવિલ સર્વિસ એન્જિનિયરિંગ અચીવમેન્ટ એવોર્ડ થી સન્માનિત કરવામાં આવેલ છે? 27 જૂન 2021ના દિવસે કઈ ભારતીય મેટ્રોને આઉટસ્ટેન્ડિંગ સિવિલ એન્જિનિયરિંગ અચીવમેન્ટ એવોર્ડ 2021 થી સન્માનિત કરવામાં આવેલ છે? તો અહીંયા આપણો જવાબ આવશે દિલ્હી મેટ્રોને આઉટસ્ટેન્ડિંગ સિવિલ એન્જિનિયરિંગ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલ છે। અહીંયા મિત્રો તમે જોઈ શકો છો દિલ્હી, અહીંયા છે તે પ્લેટફોર્મ, અહીંયા શું આપવામાં આવ્યું છે કે સસ્તું આરામદાયક અને ગુણવત્તાયુક્ત પરિવહન। અહીંયા મિત્રો તે પ્લેટફોર્મ ઉપર જે પાણીની પરબો હોય તે આખા રેલવે સ્ટેશનની ચોખ્ખાઈ હોય તમામ વસ્તુનો સર્વે કરીને અહીંયા આ એવોર્ડથી તેને સન્માનિત કરવામાં આવે છે। તો અહીંયા છે કે સસ્તું આરામદાયક ગુણવત્તાયુક્ત પરિવહન, અને દિલ્હી મેટ્રોને એવોર્ડ જાપાન દેશ તરફથી આપવામાં આવેલો છે। આ મેટ્રો બનવાથી સૌથી મહત્વપૂર્ણ સોરી આ મેટ્રો બનાવવામાં સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા કોની હતી? તો શ્રીધરણની હતી। કોની હતી? શ્રીધરણની હતી, અને તેના માટે મેટ્રો ઓફ ઇન્ડિયા તરીકે તેમને ઓળખવામાં આવે છે। અહીંયા પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવો મુદ્દો છે કે મેટ્રો મેન ઇન્ડિયા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો શ્રીધરનને ઓળખવામાં આવે છે। દિલ્હી મેટ્રોની અંદર તેમનું મહત્વપૂર્ણ યોગદાન હતું, અને હાલમાં ભારત દેશની કઈ મેટ્રોને આઉટસ્ટેન્ડિંગ સિવિલ એન્જિનિયરિંગ એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલ છે? તો દિલ્હી મેટ્રોને જાપાન દેશ દ્વારા સન્માનિત કરવામાં આવેલ છે। અહીંયા છે મિત્રો, મેટ્રોની વાત ચાલી રહી છે તો મેટ્રોના એ 5 મહત્વપૂર્ણ પ્રશ્નો બને છે કે ભારત દેશની પ્રથમ મેટ્રો ક્યારે ચલાવવામાં આવી હતી? તો અહીંયા નોટ્સ કરવું હોય તો કરી લેજો, 1984ની અંદર કઈ જગ્યાએ? તો કલકત્તામાં, કઈ જગ્યાએ? કલકત્તા। બીજા નંબરનો પ્રશ્ન છે કે ભારત દેશની પ્રથમ અંડર વોટર મેટ્રો ટ્રેનની શરૂઆત કઈ જગ્યાએ થઈ છે? તો મિત્રો અહીંયા જવાબ આવશે કલકત્તા। આગળ છે કે ભારત દેશની પ્રથમ ડ્રાઈવરલેસ મેટ્રો ટ્રેન કઈ છે? તો મિત્રો તે છે દિલ્હી મેટ્રો। આગળ છે કે ભારત દેશમાં કેટલા રેલવે ઝોન આવેલા છે? તો અહીંયા આપણો જવાબ આવશે 18।
दिल्ली मेट्रो ट्रेन शुरू कर क्या देश नो फाड़ो छे तो मित्रों आपने जो जापान अने जापान देश द्वारा अत्यारे दिल्ली मेट्रो ने एवॉर्ड थी सम्मानित करवामां आवेल छे। तो आ हती आ प्रश्न की माहिती आगळ जुओ तो पांचवा नंबर नो प्रश्न छे के वर्तमान में भारत देश ना महान्यायवादी एटले के एटर्नी जनरल कोण छे। तो अत्यारे भारत देश ना एटर्नी जनरल के वेणुगोपाल छे। कोण छे मित्रों? श्री के वेणुगोपाल। तो भारत देश ना अनुच्छेद 76 मां महान्यायवादी विषय नी जोगवाई छे। अहींया छे मित्रों एटर्नी जनरल। तो एटर्नी जनरल ने भारत देश ना वकील तरीके ओळखवामां आवे छे। भारत देश ना वकील तरीके महान्यायवादी ने ओळखवामां आवे छे। देशना प्रथम एटर्नी जनरल कोण हता? अहींया प्रश्न बने छे तो एमसी सेतलवाड़। कोण हता? एमसी सेतलवाड़ भारत देशना प्रथम एटर्नी जनरल हता। सौथी लांबा में लांबो कार्यकाल कोनो छे एटर्नी जनरल ना पद पर? तो ते पण जवाब आवशे एमसी सेतलवाड़। 14 नंबर ना मुकुंद रस्तोगी भारत देशना महान्यायवादी एटले के एटर्नी जनरल हता। आगळ जुओ के कोण एवा व्यक्ति छे के जे संसद सभ्य नथी होता परंतु संसद ने संबोधित करवानो तेमनो अधिकार छे? तो मित्रों आपणो जवाब आवशे एटर्नी जनरल। अहींया मित्रों एक पॉइंट याद राखजो के तेओ संसद ने संबोधित जरूर करी सके छे पण तेओ वोटिंग करी सकता नथी। 15 नंबर ना अत्यारे हाल में के वेणुगोपाल छे अने तेमनी निमणूक 2017 में करवामां आवी हती अने अत्यारे हाल में तेमनो कार्यकाल वधारीने 2022 सुधीनो करवामां आवेल छे। एटला माटे आ प्रश्न अहींया मित्रों बनाववामां आवेलो छे के हाल में भारत देशना एटर्नी जनरल के वेणुगोपाल छे अने तेमनो कार्यकाल 2022 सुधी वधारवामां आवेलो छे। हाल में भारत देशना सोलिसिटर जनरल कोण छे? तेमनो कार्यकाल पण अत्यारे हाल में वधारवामां आवेलो छे। तो भारत देशना सोलिसिटर जनरल तुषार मेहता छे। अहींया मित्रों भारत देशनी अंदर हालनी टॉप महत्वनी नियुक्ति विशे माहिती मेळवीए तो अहींया छे के यशवर्धन सिन्हा तो मुख्य सूचना आयोग, अजय त्यागी तो सेबीना चेयरमैन, सुबोध कुमार जयसवाल तो सीबीआई ना महानिदेशक, विश्व बैंक ना सलाहकार तो रणजीत सिंह ढिसाले, रमेश पवार तो भारतीय महिला क्रिकेट टीम ना कोच बन्या छे, टी रविशंकर तो आरबीआई ना चौथा गवर्नर बन्या छे, सुरेश पटेल तो विजिलेंस कमिश्नर तरीके तेमनी निमणूक हाल में ज करवामां आवेली छे। आगळ जोईए 6 नंबर नो प्रश्न छे के हाल में कई स्पेस एजेंसी शारीरिक रूप थी दिव्यांग अंतरिक्ष यात्री ने स्पेस में मोकलनार प्रथम स्पेस एजेंसी बनवा जई रही छे? तो अहींया मित्रों आपणो जवाब आवशे ईएसए एटले के यूरोपियन स्पेस एजेंसी। स्थापना क्यारे थई हती? तो 30 मे 1975 अने मुख्य मथक पेरिस नी अंदर आवेलू छे। आगळ जोईए 7 नंबर नो प्रश्न छे के हाल में कोने मंगोलिया देश नो सर्वोच्च नागरिक सम्मान थी सम्मानित करवामां आव्या छे? अहींया छे मंगोलिया देश नो सर्वोच्च नागरिक सम्मान। तो अहींया आपणो जवाब आवशे आरके सभरवाल ने मंगोलिया देशना सर्वोच्च नागरिक पुरस्कार थी सम्मानित करवामां आव्या छे। अत्यारे मित्रों श्री आरके सभरवाल एंजीनियर्स इंडिया लिमिटेड ना सीएमडी तरीके सीएमडी ना पद उपर कार्यरत छे। हाल में तेमने मंगोलिया देशना ऑर्डर ऑफ द पोलर स्टार एवॉर्ड थी सम्मानित करवामां आव्या छे। अहींया आ एवॉर्ड्स नोट्स करी लेजो 100% परीक्षानी अंदर पूछाई सके छे के हाल में मंगोलिया देशनो सर्वोच्च नागरिक सम्मान एवॉर्ड थी कोने सम्मानित करवामां आव्या छे? तो आपणो जवाब आवशे आरके सभरवाल। क्या एवॉर्ड थी सम्मानित करवामां आव्या छे तेवुं पूछवामां आवे तो ध ऑर्डर ऑफ पोलर स्टार एवॉर्ड थी सम्मानित करवामां आव्या छे। शा माटे तेमने सम्मानित कर्या छे? तो मंगोलिया देश में पहली वक्त तेलनी रिफाइनरीनी स्थापना में तेमना उत्कृष्ट योगदान बदल आ एवॉर्ड आपवामां आवेल छे। आगळ जोईए तो मित्रों 9 नंबर नो प्रश्न जुओ के भारत देशना प्रधानमंत्री श्री नरेन्द्र भाई मोदी साहेब द्वारा भारतीय राज्य में जैन गार्डन अने काइजन एकेडमी नुं उद्घाटन करवामां आव्युं छे। तो मित्रों अहींया आपणो जवाब आवशे गुजरात राज्यनी अंदर। अहींया इमेजनी अंदर जोई शको छो मित्रों अहींया छे आ जैन गार्डन अने बीजा नंबरे छे काइजन एकेडमी। तो गुजरात राज्यना अमदावाद शहर में प्रधानमंत्री श्री नरेन्द्र भाई मोदी द्वारा
ઝેન ગાર્ડન અને કાઇઝેન એકેડેમીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે। આગળ જોઈએ 10મા નંબરનો પ્રશ્ન। અહીંયા છે મિત્રો આ 10મા નંબરનો પ્રશ્ન કે હાલમાં ઇન્ડિયા રેટિંગે 2021-22 ના વર્ષ માટે ભારત દેશનો જીડીપી વૃદ્ધિ દર કેટલો રહેશે તેવું અનુમાન લગાવ્યું છે। તો અહીંયા જવાબ આવશે 9.6%। ઇન્ડિયા રેટિંગે 2021-22 ના વર્ષ માટે ભારત દેશનો જીડીપી 9.6% રહેશે તેવું અનુમાન લગાવ્યું છે। અહીંયા છે મિત્રો આ 11મો પ્રશ્ન કે હાલમાં હોકી ઇન્ડિયાએ ખેલ રત્ન માટે કયા ખેલાડીઓને નામાંકિત કર્યા છે। હોકી ઇન્ડિયાએ ખેલ રત્ન એટલે કે રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ માટે કયા બે ખેલાડીઓને નામાંકિત કર્યા છે। તો અહીંયા મિત્રો આપણો જવાબ આવશે પીઆર શ્રીજેશ અને દીપિકા। અહીંયા છે પીઆર શ્રીજેશ અને દીપિકા। તો પીઆર શ્રીજેશ અને દીપિકાને હોકી ઇન્ડિયા દ્વારા રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ માટે નોમિનેટ કરવામાં આવ્યા છે। શ્રીજેશે 2015માં અર્જુન એવોર્ડ જીત્યો હતો। અહીંયા શું છે મિત્રો પીઆર શ્રીજેશ, તો પીઆર શ્રીજેશને 2015માં અર્જુન એવોર્ડ મળેલો છે। હરમનપ્રીત સિંઘ, વંદના કટારિયા ને અર્જુન એવોર્ડ માટે નોમિનેટ કરવામાં આવેલા છે। નેશનલ સ્પોર્ટ્સ ડે ના દિવસે એવોર્ડ આપવામાં આવે છે અને અત્યારે અહીંયા આ નામાંકિત કરવામાં આવ્યા છે। તો મિત્રો 2021ના રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ માટે કયા બે વ્યક્તિને નામાંકિત કરવામાં આવ્યા છે, તો પી આર શ્રીજેશ અને દીપિકા। આગળ જોઈએ તો અહીંયા મિત્રો આ 12મો પ્રશ્ન છે કે રાષ્ટ્રીય આંકડા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે। તો અહીંયા આપણો જવાબ આવશે 29 જૂન। પીસી મહાલ નોબિસની જન્મ જયંતિ 29 જૂનના દિવસે રાષ્ટ્રીય આંકડા દિવસ તરીકે ઉજવવામાં આવે છે। ભારતીય આંકડાઓના પિતા તરીકે પીસી મહાલ નોબિસને ઓળખવામાં આવે છે। પીસી મહાલ નોબિસ સ્વતંત્ર ભારતના આયોજન પંચના પ્રથમ મુખ્ય સભ્ય હતા। ગઈકાલે મિત્રો આ દરેક ઇમેજોની અંદર સોશિયલ મીડિયામાં આ ફોટો આવ્યો છે તેમનો, પણ તેની અંદર આ મુદ્દો નહીં હોય કે પીસી મહાલ નોબિસ સ્વતંત્ર ભારતના આયોજન પંચના પ્રથમ મુખ્ય સભ્ય હતા। અહીંયા છે કે ફ્રેક ટ્રાયલ ગ્રાફિકલ એનાલિસિસ નામની આંકડાકીય પદ્ધતિની શોધ માટે તેઓ જાણીતા છે। તો રાષ્ટ્રીય આંકડા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી છે, તો 29 જૂનના દિવસે રાષ્ટ્રીય આંકડા દિવસની ઉજવણી કરવામાં આવી છે। આજનો 13મા નંબરનો પ્રશ્ન જુઓ કે જૂન 2021માં પ્રકાશિત પુસ્તક ફિયારસલી ફિમેલ ધ દુતિચંદ સ્ટોરીના લેખક કોણ છે। તો મિત્રો આ પુસ્તક સુદીપ મિશ્રા દ્વારા લખવામાં આવી છે। તો જૂન 2021માં પ્રકાશિત થયેલ પુસ્તક ફિયારસલી ફિમેલ ધ દુતિચંદ સ્ટોરી સુદીપ મિશ્રા દ્વારા લખવામાં આવેલી છે। અહીંયા મિત્રો ભારત દેશની એથ્લીટ ઉપર છે આ, માટે આ પ્રશ્ન આઈએમપી છે। ઓડિશાના દુતિચંદના જીવન ઉપર આ પુસ્તક આધારિત છે। દુતિચંદ વર્લ્ડ યુનિવર્સિયડ 100 મીટર દોડમાં સુવર્ણ પદક જીતવા વાળા પહેલા ભારતીય મહિલા છે। નોટ્સ કરી લેજો અહીંયા કે દુતિચંદ વર્લ્ડ યુનિવર્સિયડ 100 મીટર દોડમાં સુવર્ણ પદક જીતવા વાળા પહેલા ભારતીય મહિલા છે। 100 મીટર દોડમાં મિત્રો ભારત દેશની અંદર પણ રાષ્ટ્રીય રેકોર્ડ તેમના નામ ઉપર જ છે। તેમના જીવન સંઘર્ષ ઉપર આ પુસ્તક લખવામાં આવેલી છે। તો આ હતી આ પ્રશ્નની માહિતી। આગળ જોઈએ તો મિત્રો અહીંયા છે જીકે ના મહત્વપૂર્ણ પ્રશ્નો। તો અહીંયા પ્રથમ નંબરે જુઓ કે સૂચિ એક ને સૂચિ બે સાથે યોગ્ય રીતે જોડો। અહીંયા મિત્રો દોડો થઈ ગયું છે, પણ અહીંયા છે જોડો। તો અત્યારે હાલમાં જે જીપીએસસી પરીક્ષાઓ લઈ રહી છે, હાલમાં જે જાન્યુઆરી મહિનામાં જે પરીક્ષા લેવાઈ હતી જીપીએસસી ક્લાસ 1-2 ની, તેની અંદર તમે પેપર જો જોયું ના હોય તો પેપર એક વખત મારું ગુજરાત .in ઉપરથી ડાઉનલોડ કરી અને તમે પેપર્સ જોઈ લેજો, જેની અંદર અત્યારે હાલમાં જીપીએસસી આ રીતના જ પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછી રહી છે। તો અહીંયા છે મિત્રો સૂચિ એક ને સૂચિ બે સાથે યોગ્ય રીતે જોડવાની છે। તો અહીંયા પ્રથમ નંબરે છે કે સેરીકલ્ચર, તો મિત્રો રેશમના કીડાઓનું પાલન। બીજા નંબરે છે પીસી કલ્ચર, તો તેની સામે આવશે મિત્રો મત્સ્ય પાલન।
सी नंबर ऊपर छे वीटी कल्चर, तो मित्रों द्राक्षनी खेती, अने चौथा नंबर छे होर्टिकल्चर, तो तेनी सामे आवशे मित्रों शाकभाजी फूल अने फळोनी खेती माटे। तो अहींया आपणो जवाब बने छे डी 4321। आज प्रश्नो अत्यारे हालमां जीपीएससी पूछी रही छे। आगळ जोईए तो बीजा नंबरे जुओ के बजेट 2021 જ્યારે રજૂ કરવામાં આવ્યું હતું ત્યારે ભારતના મુખ્ય આર્થિક સલાહકાર કોણ હતા? પરીક્ષાની અંદર કદાચ એવું નહીં પૂછે કે 2021 નું બજેટ કોણે રજૂ કર્યું હતું, તો એ તો બધાને ખબર છે કે નિર્મળા સીતારામને, ભારત દેશના જે અત્યારે નાણામંત્રી છે તેમણે રજૂ કર્યું હતું। પણ પ્રશ્ન અહીંયા તમને ગોર ફેરવીને પૂછશે કે બજેટ 2021 જ્યારે રજૂ કરવામાં આવ્યું હતું ત્યારે ભારતના મુખ્ય આર્થિક સલાહકાર કોણ હતા? તો મિત્રો અહીંયા નોટ્સ કરી લેજો, કૃષ્ણમૂર્તિ સુબ્રમણ્યમ भारत देश ना आर्थिक सलाहकार हता, क्यारे? जारे बजेट रजू करवामां आव्युं 2021 मां। हवे एने छे के तलाटी पीएसआई बिन सचिवालय अने डीवाई असोनी परीक्षा मां पूछायेल महत्वना गुजराती साहित्यना प्रश्नो, तो नखी सरोवर पर शरद पूर्णिमा कोनी कविता छे? तो उमाशंकर जोशीनी छे। मानवी भूंडो नथी भूख भूंडी छे, आ वाक्य कोनो छे? तो आ वाक्य छे पन्नालाल पटेल नु। अहींया मित्रो जुओ जोड़का जोड़ो, पांचमा नंबर नो प्रश्न छे के जोड़का जोड़ो, तो अहींया कयुं जोड़कू साचू छे? तो राईनो पर्वत रमणभाई नीलकंठ। छठा नंबर नो प्रश्न जुओ के पुत्र वधुनु स्वागत कविता कोनी छे? तो आ छे मकरंद दवेनी। घर घर नी ज्योत कोलम कया साहित्यकार ने जाणीती छे? तो विनोदिनी नीलकंठ। हडुला साहित्यकार ना पिता कोने गणवामां आवे छे? तो दलपतराम ने। नड़ियादना साक्षर रत्नोमां कोनो समावेश थतो नथी? तो नड़ियादना साक्षर रत्नोमां रमणभाई नीलकंठनो समावेश नथी थतो। ઝવેરચંદ મેઘાણીનો કાવ્ય સંગ્રહ વેણીના ફૂલમાં આવતું કાવ્ય ચારણ કન્યામાં આવતા પાત્રનું વાસ્તવિક નામ શું છે? તો મિત્રો તેનું નામ છે હીરબાઈ। 11મો પ્રશ્ન જુઓ કે ગાંધીજીની કાવડ નવલકથાના સર્જક કોણ છે? તો અહીંયા આપણો જવાબ આવશે હરીન્દ્ર દવે। ઉમરે ઊભી સાંભળું રે બોલ વાલમના પંક્તિ કોની છે? तो आ पंक्ति छे कलापीनी। नरसिंह मेहता ने कया राजा ना समकालीन गणवामां आवे छे? तो मित्रों अहींया जवाब आवशे राम मांडलिक। 14મા નંબરનો પ્રશ્ન જુઓ કે ધરતીનો ધબકાર કોલમ કોની છે? તો આ કોલમ છે દોલત ભટ્ટની। ગુજરાત યુનિવર્સિટી અમદાવાદના પટાંગણમાં કયા સાહિત્યકારની પ્રતિમા છે? તો મિત્રો તે પ્રતિમા છે આનંદ શંકર ધ્રુવની। કોની છે? આનંદ શંકર ધ્રુવની પ્રતિમા છે। તો મિત્રો જો અહીંયા આજે આ કરંટ અફેર્સ અને જીકેના પ્રશ્નોની માહિતી આપી છે, જો માહિતી યોગ્ય લાગી હોય તો મિત્રો વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઇબ જરૂર